કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો? તમે બધા મજામાં જ હશે ને મજામાં જ રહેવાનું. તો આજે જોવાનું છે આપણે વિડીયો નંબર 28. કઈ યોજના છે? વોકેશનલ તાલીમ કેન્દ્ર પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ પીપીપી મોડલ વિશેની માહિતી. તો મિત્રો, તમે એમાં પહેલી વખત આવ્યો, નીચે એક લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે. સબસ્ક્રાઇબર તો ફ્રી છે અને બાજુમાં નાનો તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી મારા આવનાર વિડીયોની માહિતી તમને નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. તો ટોપિક શું છે? વોકેશનલ તાલીમ કેન્દ્ર પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ પીપીપી મોડલ. તો તેનો ઉદ્દેશ શું છે? તેની અંદર ઉદ્દેશ, યોજનાનો ઉદ્દેશ કયો છે કે રાજ્યના આદિજાતિ યુવક યુવતીને રોજગારલક્ષી ઉદ્દેશ કૌશલ્ય તાલીમ આપવાની તથા તાલીમ પૂર્ણ થયાના બાદ રોજગારી પૂરી પાડવાની આનો તેનો મુખ્ય ઉદ્દેશ છે. જેની અંદર તેના પાત્રતા ધોરણો કયા કયા છે તેની અંદર? તો તેની અંદર ગુજરાત રાજ્યના કોઈ પણ આદિજાતિ યુવાનો, ગુજરાત રાજ્યના કોઈ પણ આદિજાતિ યુવાનો આનો લાભ લઈ શકે છે. વોકેશન તાલીમ મેળવવા માટે નિયત કરેલ તાલીમની કોર્સની પાત્રતા મુજબ કોઈ પણ તાલીમ કોર્સમાં જોડાઈ શકે છે. આ યોજનાના ફાયદા ક્યાં ક્યાં છે તેમની અંદર? તો તેની અંદર આદિજાતિ યુવક યુવતીને વિના મૂલ્યે કૌશલ્યવર્ધક તાલીમ આપવામાં આવે છે. તાલીમ દરમિયાન લાભાર્થીને પસંદ કરેલા ટ્રેડ અને કોર્સના સમયગાળા દરમિયાન વિના મૂલ્યે રહેવા તથા જમવાની સુવિધા પણ આપવામાં આવે છે. તાલીમ પૂર્ણ થયા બાદ લાભાર્થીને રોજગાર માટે રોજગારી આપતી સંસ્થાઓ સાથે જોડવામાં તેમને પણ આવે છે. તેમાં પ્રક્રિયા કઈ કઈ છે તેની અંદરથી તેને સરકારનું કંઈક મૂલ્ય તો હોય છે. કઈ કઈ પ્રક્રિયા છે તેની અંદર? તો આદિજાતિ યુવક યુવતીઓના જિલ્લાની પ્રાયોજના કચેરીનો તેને સંપર્ક કરવાનો હોય છે. આનો લાભ મેળવવો છે તો કેનો સંપર્ક કરવાનો છે? આદિજાતિ યુવક યુવતીઓને પોતાના જિલ્લાના પરિયોજના કચેરીનો સંપર્ક કરી શકે છે. આદિજાતિ યુવક યુવતી વોકેશન તાલીમ આપવી અમલીકરણ સંસ્થાઓ પણ સંપર્ક કરી શકે છે. ડેવલપમેન્ટ સપોર્ટ એજન્સી દ્વારા તૈયાર કરેલા ઓનલાઈન પોર્ટલ પણ લાભાર્થીને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકે છે. આની અંદર અમલીકરણ કરતી કચેરી કઈ કઈ છે, એજન્સી કઈ કઈ છે અને સંસ્થા કઈ કઈ છે, તેનો લાભ કોને કોને મળવાપાત્ર છે? તો તેની અંદર અતુલ રૂરલ ડેવલપમેન્ટ ફંડ, ગામ અતુલ, તાલુકા ધરમપુર, જિલ્લો વલસાડથી તેને મળવાપાત્ર છે. ત્યાર પછી ભાગલધારા વિભાગ કેળવણી મંડળ, ગામ ભાગલધારા, જિલ્લો વલસાડમાં. ત્યાર પછી સેન્ટ્રલ ઇન્ટેલિજન્સ ઓફ પ્લાસ્ટિક એન્જિનિયરિંગ એન્ડ ટ્રેનિંગ, ગામ અટક પારડી, તાલુકો ધરમપુર, જિલ્લો વલસાડથી આનો મૂળભૂત માહિતી તેમને મળવાપાત્ર છે. આ યોજનાની અંદર ઓલ ગુજરાત ઇન્ડસ્ટ્રીયલ ઓફ ડ્રાઇવિંગ ટેકનિકલ ટ્રેનિંગ એન્ડ રિસર્ચ, ગામ ગજાધરા, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરાથી મળવાપાત્ર છે. ત્યાર પછી મુનિ સેવા આશ્રમ, ગામ ગોજર, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરામાંથી. ત્યાર પછી શ્રોફ ફાઉન્ડેશન ટ્રસ્ટ, ગામ પાલડી, તાલુકો વાઘોડિયા, જિલ્લો વડોદરા. ગ્રામીણ વિકાસ ટ્રસ્ટ, તાલુકો અને જિલ્લો દાહોદ. સેવા રૂરલ ટ્રસ્ટ, ગામ ગુમાનદેવ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ. તો કેવો લાગ્યો મિત્રો તમારે? અમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ખુશ રહો મિત્રો. આજુ બધું સાફ સફાઈ રાખવી. સ્વચ્છ ભારત. જય હિન્દ. વંદે માતરમ.